हेलो फ्रेंड्स, वेलकम टू टीचिंग किसन यूट्यूब चैनल। आपने कई गणित की शुरुआत करी दी थी, जेनी अंदर आपने ऑलरेडी 7 चैप्टर कंप्लीट करी चुके हैं छे। अने आपने चैप्टर नंबर 8 शुरुआत करी दी थी, टकावारी परसेंटेज, जेनो आपने पार्ट 1 जोई गया छे। तो जो तमे पार्ट 1 न जोयो होय टकावारी नो, तो खास करीने जोई लेजो, लेक्चर नंबर 10 खास करीने जोई लेजो। आ लेक्चर नंबर 11 छे, जेनी अंदर आपने टकावारी नो पार्ट 2 जोईशुं। पार्ट 1 ની અંદર પ્રકાર નંબર 1 થી લઈને પ્રકાર નંબર 6 સુધી આપણે કમ્પ્લીટ સમજી ગયા હતા, કઈ રીતના એ પ્રકારોની અંદર કઈ રીતના શોર્ટકટ મેથડ યુઝ કરવી એ પણ આપણે જોઈ ગયા હતા। તો જે લોકોએ પાર્ટ 1 ન જોયો હોય ટકાવારીનો, તો ખાસ કરીને પહેલા પાર્ટ 1 જોઈ આવે। ઓકે, આજના લેક્ચર ની અંદર આપણે ટકાવારી ચેપ્ટર ને પૂરું કરી દઈશું। આજના લેક્ચર ની અંદર પાર્ટ 2, જેની અંદર આપણે પ્રકાર નંબર 7 થી લઈને પ્રકાર નંબર 11 સુધી જઈશું। एनी अंदर कया कया प्रकार ना एग्जाम्पल पूछाई सके, एने तमारे कई रीतना शॉर्टकट मेथड थी सोल्व करवाना छे, आ बद्दी वस्तु आजना लेक्चर नी अंदर डिस्कस करीशुं। तो शुरुआत करीए छे टकावारी पार्ट 2। एवो सौथी प्रकार नंबर 7 नी बात करे, प्रकार नंबर 6 सुधी आपणे 1 नी अंदर जोई गया छे पार्ट 1 ना। तो प्रकार नंबर 7 जेनी अंदर बात करीशुं परीक्षामां पास नापास ना दाखला। तमने विद्यार्थीओने आटला टका मळ्या छे, आटला टकाथी रही गयो, आटला टका लावाना हता, तो ए टाइप ना एग्जाम्पल तमने 100% एग्जाम नी अंदर पूछाशे। आ टकावारी थी बहु वक्त आ पूछायला छे। हवे तमारे एक वस्तु याद राखवानुं के ज्यारे पण विद्यार्थी ने पास नापास ना दाखला पूछाय छे, त्यारे माइंड नी अंदर एक वस्तु राखवानुं के विद्यार्थी ने तमारे पास करी देवाना छे। गम्मे ते करीने विद्यार्थी ने जेटला गुण जोईता होय एटला गुण आपीने तमारे शुं करवानुं, विद्यार्थी ने पास करी देवाना। जो विद्यार्थी ने तमे पास करी दीधा तो तमे पण एग्जाम नी अंदर पास थई जशो। तो अहींया लखेलुं छे के जो विद्यार्थीओने जोईए एटला मार्क्स आपीने पास करी दो, मतलब के कहेवाय के अडी अडी ने पास करी नाखवाना छे। ओके, चढ़ाव आपणे कहीए छे नानपणमां, चढ़ाव करीने पास करी नाखे, तो बस आपणे एवुं करवानुं छे। मतलब के जेटला मार्क्स थी रही जतो होय बिचारो, नापास थतो होय एटला मार्क्स आपी दो अने एने पास करी दो। तो आ माइंड नी अंदर राखवानुं। चलो पहेलो एक्जाम्पल जो, आपणे एक्जाम्पल गणी एटले तमने खबर पड़ी जशे। एक विद्यार्थी परीक्षा में 28% गुण मेळवे छे, 28% गुण मेळवे छे, 28 गुण नहीं हो, तेने पास थवा माटे 40% गुण नी जरूर छे। मतलब के 100% नुं पेपर होय एमांथी 40% मार्क्स लावे तो ए पास थई जाय, पण ते 60 गुण थी बिचारो नापास थई जाय छे। एने गमे एटला मार्क्स लाया होय, ओके, एटले के टोटल 100% नुं पेपर हतुं एमांथी एमने 28% गुण मेळव्या अने ए बिचारो 60 गुण थी नापास थई गयो। तो परीक्षा कुल केटला गुणनी होय एवुं तमने पूछ्युं छे। तो तमारे पहेलुं काम शुं करवानुं के विद्यार्थी बिचारो जेटला गुणथी नापास थई गयो होय एटला गुण आपी देवाना। चलो तो अहीं शुं लखेलुं छे के एक विद्यार्थी परीक्षामां 28% गुण मेळवे छे, तो 28% એ ગુણ મેળવે છે, અને પછી લખ્યું છે કે એને પાસ થવા માટે 40% ગુણની જરૂર હોય, એટલે કે જો એ 40% ગુણ લાવી દે તો એ વિદ્યાર્થી પાસ થઈ જાય। અને એ વિદ્યાર્થી કેટલા ગુણથી નાપાસ થયો, તો બિચારો 60 ગુણથી નાપાસ થઈ ગયો। ઓકે, એને 60 જે માર્ક્સ છે એ ઓછા પડ્યા, તો ચલો આપણે એને શું કરી દઈશું, 60 માર્ક્સ આપી દઈશું। એને 28% ગુણ મેળવ્યા અને એ 60 ગુણથી નાપાસ થઈ ગયો, તો મેં એને 60 ગુણ આપી દીધા। તો હવે કેટલા થાય, ઇઝ ઇક્વલ ટુ 40%, મતલબ કે એને પાસ થવા માટે જેટલા ગુણ જોઈએ એટલા એને મળી ગયા। ઓકે, એ 60 ગુણથી નપાસ થતો હતો તો એને મેં 60 ગુણ આપી દીધા, એટલે કેટલા માર્ક્સ થઈ ગયા, મતલબ કે એને પાસ થવા માટે જેટલા ગુણની જરૂર પડે એટલા એને મળી ગયા। અને એ તમને આપેલા છે, જુઓ કે પાસ થવા માટે 40% ગુણની જરૂર હોય, તો ઇઝ ઇક્વલ ટુ 40% જેવું થઈ ગયું। બસ આનું સાદુરૂપ આપી દો। ચલો તો અહીંયા ટકાવાળા છે એને એક બાજુ લઈ જાઓ અને સિમ્પલ સિમ્પલ છે એને એક બાજુ લઈ જાઓ, તો આ બાજુ વધ્યા કોણ, તો 60 વધેલા છે, ઇઝ ઇક્વલ ટુ આ બાજુ છે 40% માઇનસ આ 28 આ બાજુ જાય તો માઇનસ થઈ જાય માઇનસ 28%। તો 60 છે ઇઝ ઇક્વલ ટુ 40 માંથી 28 બાદ કરો તો કેટલા આવે, 12 આવે, તો 12%। બસ આનું સિમ્પ્લિફિકેશન કરી નાખો। ઓકે, હવે શું કરવાનું તમારે, જો 60 ઇઝ ઇક્વલ ટુ 12% આવ્યા, તો આપણે પેપર જેટલું હશે તો 100% હશે, મતલબ કે 100% હશે, આ તમને ટકાવારી આપી તો 100% હશે પેપર, તો 60 ગુણ છે ઇઝ ઇક્વલ ટુ 12% છે, તો 100% એ કેટલા ગુણ હશે, ઓકે, એટલે આપણને ટોટલ મળી જાય કે 100% એટલે કેટલા ગુણનું પેપર હશે। તો બસ આનું સિમ્પ્લિફિકેશન કરી દો, તો અહીંયા શું થઈ જશે, 100 × 60/12 થઈ જશે। ઓકે, તો અહીંયા 12 થી ભાગ ચલાવો તો 12 × 5 = 60 થઈ જાય, તો આન્સર આવી ગયો તમારો 500।
ओके तो कितना गुण नु पेपर हे तो 500 गुण नु पेपर हे। तमने कई खबर ना पड़े ने तो जो अहीं आवी गयुं ने 60 बराबर 12%, तो मैं तमने एक वस्तु समझावी हती के भाई ज्यारे टका होय तो टकानी जग्याए 1/100 लखी देवानुं। आवुं मैं तमने समझावी हतुं। तो आपणे आटला पहोंच्या हता के भाई 60 बराबर 12%, 12% छे ने, तो आ टकानी जग्याए समझी लो के तमे शुं मूकी दो, 1/100 मूकी दो। तो बस अहींथी तमे सादुं रूप आपो तो पण शुं थाय, 100 × 60/12 थशे। क्लियर? तो आ कदाच तमने त्रिराशि मूकवानी खबर ना पड़े अने आ स्टेप आवी गया अने तमने खबर ना पड़ी के शुं करवुं, ओके तो तमे आ करी शको के भाई टकानी जगह 1/100 मूकी दो। तो आ टकानी जगह 1/100 मूकी दीधा, 100 क्या जाय अहींया जता रहे, तो 100 × 60/12। क्लियर? पण आनो कहेवानो मतलब शुं, आ वस्तु करी एनो मतलब शुं के भाई 60 गुण छे ने ए 12% छे, तो आपणुं पेपर छे एने आपणे शुं कहीशुं, 100%। ओके, आखुं पेपर छे एने 100% कहीशुं। तो 12% ए 60 गुण छे, तो 100% ए केटला गुण हशे, एटले के आखुं पेपर केटला गुणनुं हशे, तो 100 × 60/12 एटले के 500 માર્ક્સનું પેપર હશે। આ તો જસ્ટ પહેલો એક્ઝામ્પલ છે, આગળ આપણે એક્ઝામ્પલ ગણીશું એટલે તમને આઈડિયા આવતી જશે। ચલો બીજા નંબરનો એક્ઝામ્પલ જુઓ। પરીક્ષામાં પાસ થવા માટે 30% ગુણની જરૂર છે। એક વિદ્યાર્થી 27% ગુણ મેળવે છે પણ તે 9 ગુણથી નાપાસ થાય છે, તો પરીક્ષા કુલ કેટલા ગુણની હશે? ચલો વિદ્યાર્થીને પકડો, विद्यार्थी आ रहे, विद्यार्थी 27% गुण मेळव्या, तो चलो 27% एने गुण मेळव्या लखी दीधा। अने बिचारो केटला मार्क्स थी नापास थई गयो, पण ते 9 गुण थी नापास थई गयो। ओहो, नापास तो कराय नहीं, तो आपणे एने पास करी दईए, तो 9 गुण आपी दईए। ओके, 9 गुण थी बिचारो नापास थतो हतो, तो 9 गुण मैं एने आपी दीधा, एटले के टूंकमां एक्झेक्ट लाइन टू लाइन एने मैं पास करी दीधो। अने अहींया लखेलुं छे के परीक्षामां पास थवा माटे 30% गुणनी जरूर छे। ओके, तो आने पास करी नाख्यो, तो आ केटलुं हशे, 30% जेटलुं हशे। ख्याल आवे छे? तो एने 27% गुण मेळव्या, 9 गुण थी नापास थतो हतो, तो चलो मैं एने 9 गुण आपी दीधा, तो ए अड़ी अड़ी ने एटले के पास थवाना गुण छे ए एटले एने मळी गया, एटले के 30% गुण एने मळी गया। चलो तो हवे जोई लईए तो शुं कीधुं छे, परीक्षा कुल केटला गुणनी हशे एवुं तमने पूछ्युं छे। चलो टका वाळा एक बाजु करी दो, तो 30% − 27%, तो 9 = શું થઈ જશે? તો 9 = થઈ જશે 3%। ઓકે, તો 9 ગુણ છે એ = 3% છે, તો 100% એ કેટલા ગુણ? ક્લિયર? તો સિમ્પલ છે, તો 100 × 9/3, તો 3 તરી શું થઈ જાય? 9 થઈ જાય, તો પેપર કેટલા માર્ક્સનું હશે? 300 માર્ક્સનું પેપર હશે। ક્લિયર? 300 માર્ક્સનું પેપર હશે। વધીએ છીએ આગળ, ત્રીજા નંબરનો ક્વેશ્ચન જુઓ। एक परीक्षा में पास थवा माटे 35% गुण की जरूरत है। एक परीक्षा है, एमां जो तमारे पास थवू होय तो तमारे एटलीस्ट 35% गुण लावा पड़े, परंतु एक विद्यार्थी 26% गुण मेळवे छे अने ते 45 गुण थी नापास थाय छे, तो परीक्षा कुल केटला गुणनी हशे? चलो, तो एने केटला गुण मेळव्या? तो 26% गुण मेळव्या, अने नापास केटला थी थयो? तो 45 गुण थी नापास थयो, तो चलो मैं एने 45 गुण आपी दीधा, तो ये कितला गुण एने मळी गया? तो 35% गुण मेळवी गया, एटले के पास थवाना गुण एने मळी गया। चलो सिंपल सिंपल, एक बाजु टका वाळा एक बाजु, तो 35% − 26%। क्लियर? चलो तो = શું થશે? 35 માંથી તમે 26 બાદ કરી દો, તો આન્સર આવશે 9%। ચલો તો 45 ગુણ = 9% છે, તો આપણે પેપર છે એ 100% નું હશે। ઓકે, તો 100% એ કેટલા? ચલો તો 100 × 45/9, 9 × 5 = 45 થાય, તો પેપર કેટલા માર્ક્સનું હશે? તો 500 માર્ક્સનું પેપર હશે। ખ્યાલ આવે છે? અહીંયા મેં તમને ફરીથી કીધું છે, ખબર ના પડે, તમે આ સ્ટેપ આવી ગયા અને તમને ખબર ના પડી તો ટકાની જગ્યાએ ખાલી 1/100 લખી દો, તો 45 બરાબર 9% છે। આ ટકાની જગ્યાએ તમે શું કરી શકો? 1/100 લખી દો, તો 1/100 લખી દીધા, તો 100 ક્યાં જાય? અહીંયા 45 જોડે જાય, તો 100 × 45/9 આ સ્ટેપ આવી જશે। ઓકે, તો તમે ઇઝીલી સોલ્વ કરી શકો। ક્લિયર? આ તો ઇન કેસ કદાચ તમને ખબર ન પડે તો, બાકી આ તો ઈઝી જ વસ્તુ છે કે ભાઈ 9% = 45 ગુણ છે, તો આપણું પેપર એટલે 100% પેપર કહેવાય, તો 100% પેપર એ કેટલા ગુણનું હશે? ક્લિયર? ચલો વધીએ છીએ આગળ, ચોથા નંબરનો ક્વેશ્ચન જુઓ। એક પરીક્ષામાં છોકરા અને છોકરીઓને પાસ થવા માટે અનુક્રમે 40% અને 30% ગુણની જરૂર છે। છોકરાઓને પાસ થવું હોય તો એમને પેપરના 40% માર્ક્સ લાવવા પડે
અને છોકરીઓને પાસ થવું હોય તો આખા પેપરના 30 ટકા ગુણ મેળવવા પડે. મતલબ કે અહીંયા જો કે છોકરાઓને 40 ટકા ગુણ મળશે તો જ એ પાસ થશે અને છોકરીઓ છે એ 30 ટકા ગુણ મળશે તો એ પાસ થશે. એક છોકરાને 480 ગુણ મળ્યા અને તે 160 ગુણથી નાપાસ થઈ ગયો તો છોકરીઓ માટે પાસ થવા માટે કેટલા ગુણની જરૂર પડે? અહીંયા વાત થઈ છે છોકરાની. ચલો તો છોકરો છે, ઓકે, એ વાત કરીએ આપણે છોકરાની. તો છોકરો છે એને કેટલા ગુણ મેળવ્યા? 480 ગુણ મેળવ્યા અને તે 160 ગુણથી નાપાસ થઈ ગયો. તો એને 480 ગુણ મેળવ્યા અને 160 ગુણથી નાપાસ થઈ ગયો તો મેં એને 160 ગુણ આપી દીધા. ઇઝ ઇક્વલ ટુ શું કરીશું? મતલબ કે એને પાસ થવાના ગુણ મેળવી લીધા છે. હવે છોકરાઓને પાસ થવા માટેના ગુણ કેટલા છે? તો 40 ટકા. એટલીસ્ટ 40 ટકા ગુણ તો લાવશે તો જ છોકરાઓ પાસ થશે. તો અહીંયા શું આપશે? 40 ટકા તમારું આવી જશે. મતલબ કે એક છોકરો છે જેને 480 ગુણ મેળવ્યા અને 160 ગુણથી વિચારો નપાસ થતો હતો તો 160 ગુણ મેં આપી દીધા તો એ 40 ટકા જેટલા એને માર્ક્સ થઈ ગયા તો હવે એ પાસ થઈ જશે. ચલો તો એ સિમ્પલ છે કે 480 + 160 કરી દો તો અહીંયા આવશે 640 ઇઝ ઇક્વલ ટુ શું છે? 40 ટકા. ઓકે, તો 640 ગુણ છે એ 40 ટકા છે પેપરના, તો 100 ટકા એટલે કે આખું પેપર છે એ કેટલા માર્ક્સનું હશે? ચલો તો અહીંયા કરી દો તો 100 × 640/40. ચલો તો અહીંયાથી ઉડાડો તો મીંડું મીંડું ઉડાડી દો. ઓકે, 16 ચોક શું થાય? 64 થાય. 16 ચોક 64. તો પેપર છે કેટલા માર્ક્સનું હશે? તો 1600 માર્ક્સનું હશે. પેપર, આખું પેપર 1600 માર્ક્સનું હશે. હવે તમને શું પૂછ્યું છે? તો છોકરીઓને પાસ થવા માટે કેટલા ગુણની જરૂર પડે? તો અહીંયા લખેલું છે, જો છોકરીઓને પાસ થવા માટે 30 ટકા ગુણની જરૂર પડે. એટલે કે આખું પેપર 1600નું છે, એના 30 ટકા તમે કાઢી નાખો, એટલા માર્ક્સ છે, એટલા માર્ક્સ જો છોકરીઓ લાવે તો એ પાસ થઈ જાય. તો 1600 માર્ક્સનું આખું પેપર છે અને છોકરીઓને પાસ થવા માટે 30 ટકા ગુણની જરૂર છે. ચલો તો 1600 ના 30 ટકા કેટલા થાય? તો 0000 ઉડાડી દઈએ. ચલો 16 છે તો 16 × 3 શું થાય? 48. એટલે કે 480 ગુણ જોઈએ. ઓકે, તો છોકરીઓને પાસ થવા માટે કેટલા ગુણ જોઈએ? 480 ગુણ. ક્લિયર? તો આ સિમ્પલ છે. અને છોકરાઓને પાસ થવા માટે 640 ગુણ જોઈએ. અહીંયા દેખાય છે 40 ટકા એટલે 640. તો છોકરાઓને પાસ થવા માટે 640 ગુણની જરૂર હતી અને છોકરીઓને પાસ થવા માટે 480 ગુણની જરૂર હતી. તમને છોકરીઓની માગ્યું છે તો આ તમારો ફાઇનલ આન્સર થશે, 480 ગુણ. ક્લિયર? આઈ હોપ સો ખ્યાલ આવે છે. વધીએ છીએ આગળ 5મા નંબરનો ક્વેશ્ચન. એક વિદ્યાર્થી પરીક્ષામાં 20 ટકા ગુણ મેળવે છે અને 8 ગુણથી બિચારો નાપાસ થાય છે. હવે બીજો વિદ્યાર્થી છે એ પરીક્ષામાં 30 ટકા ગુણ મેળવે છે અને તે પાસ થવાના ગુણ કરતા 12 ગુણ વધારે મેળવે છે. ઓકે, તો પરીક્ષા કુલ કેટલા ગુણની હશે અને પરીક્ષામાં પાસ થવા કેટલા ગુણની જરૂર છે એવું તમને પૂછ્યું છે. હવે આપણે વાત કરીએ વિદ્યાર્થી નંબર 1. તો વિદ્યાર્થી નંબર 1 ની શું કહે છે કે એ વિદ્યાર્થી નંબર 1 છે એ પરીક્ષામાં 20 ટકા ગુણ મેળવે છે. તો વિદ્યાર્થી નંબર 1 છે એ પરીક્ષામાં 20 ટકા ગુણ મેળવે છે અને તે 8 ગુણથી નાપાસ થાય છે. તો કોઈ વાંધો નહીં, ચલો આપણે એને 8 ગુણ આપી દઈએ. 8 ગુણ આપી દીધા. ચલો આપી દીધા. હવે શું છે, બીજો વિદ્યાર્થી છે એ 30 ટકા ગુણ મેળવે છે. ચલો હવે બીજો વિદ્યાર્થીની વાત કરીએ. એ બીજો વિદ્યાર્થી એ 30 ટકા ગુણ મેળવે છે અને આ 30 ટકામાં એ પાસ થાય છે ને એના કરતા 12 ગુણ વધારે મેળવી નાખે છે. મતલબ કે પાસ થવા, એક્ઝામ્પલ તરીકે સમજી લો કે પાસ થવા માટે 50 ગુણની જરૂર છે તો એનાથી પણ 12 ગુણ વધારે, એટલે કે એ કેટલા? 62 ગુણ મેળવી લે છે. તો આપણે શું કરીશું, એ 12 ગુણ જે વધારાના હતા એ આપણે એનાથી છીનવી લઈશું. તો હવે એ કટોકટ પાસ થઈ ગયો, એને 12 ગુણ વધારાના મળ્યા હતા. મતલબ કે પાસ થવા કરતા પણ 12 ગુણ એના જોડે વધારે હતા. તો આપણે શું કર્યું, -12 કરી નાખ્યા. તો હવે આ બંને સરખા થઈ ગયા. મતલબ કે આને આટલા ગુણ મેળવ્યા અને પાસ થવા માટે 8 ગુણની જરૂર હતી તો 8 ગુણ આપી દીધા. આ બીજો વિદ્યાર્થી છે એને 30 ટકા ગુણ મેળવ્યા અને 12 ગુણ વધારે મેળવ્યા હતા, પાસ થવા કરતા 12 ગુણ વધારે, તો એ આપણે એના જોડેથી છીનવી લીધા. તો હવે આ બંને શું થઈ ગયા? ઇક્વલ થઈ ગયા. ચલો હવે ટકાવાળા એક બાજુ કરી દો અને સિમ્પલ સિમ્પલ એક બાજુ કરી દો. તો સિમ્પલ સિમ્પલ આ બાજુ કરી દો તો 8 છે અને આ -12 આ બાજુ આવી જાય તો +12 થઈ જશે. 30 ટકા છે આ બાજુ, ઓકે, 20 ટકા પેલી બાજુ જતા રહે તો એ -20 ટકા થઈ જશે. ચલો 8 અને 12 કેટલા થાય? તો 20 થાય. ઇઝ ઇક્વલ ટુ 30 માંથી 10 જાય તો શું થાય? 10 ટકા થઈ જાય. ચલો
तो अहीं 10% ए 20 गुण छे, तो सीम्पल छे 100 गुण नुं 100% नुं पेपर होय तो 100% ए केटला, तो 100 × 20 / 10। चलो मींडू मींडू जतुं रहे तो आंसर आवी गयो तमारुं 200। तो आखुं पेपर छे केटला गुण नुं हशे, तो 200 गुण नुं हशे। हवे तमने शुं पूछ्युं छे, तमने पूछ्युं छे कि भाई परीक्षामां पास थवा माटे केटला गुण नी जरूर होय। हवे जो तमारी जोड़े बे रस्ता छे, बे रस्ता थी तमे आ बीजा नंबर नुं एक्जाम्पल छे ए तमे शोधी शको छो। हवे पास थवा माटे केटला गुण नी जरूर होय, तो का तो तमे अहींया मूकी दो, का तो तमे अहींया मूकी दो, आ बंने सरखुं छे। चलो आपणे हुं सौथी पहेला आनी अंदर मूकुं छुं, ओके। तो कुल गुण केटला छे, तो 200 માર્ક્સ નું પેપર છે અને આ પાસ થવા માટેના ગુણ છે, એટલે કે 20% +8 અને 30% -12, બંનેમાંથી ગમે તેમાં આ 200 તમે એડ કરી નાખો તો તમને મળી જશે। ચલો આપણે સૌથી પહેલા સમીકરણ નંબર 1 ની અંદર મૂકીએ છે અને ચેક કરીએ। ચલો તો 200 માર્ક્સ નું પેપર હતું, એમાંથી અહીંયા લખેલું છે 20%, એટલે 20 / 100 + 8, ક્લિયર। એટલે મેં સમીકરણ નંબર 1 ની અંદર આ એડ કર્યું। ચલો તો અહીંયાથી 0 0 0 0 જતા રહેશે, तो 20 × 2 = 40, એટલે કે 40 + 8, તો આન્સર આવી જશે 48। તો પાસ થવા માટે કેટલા ગુણની જરૂર હોય, તો 48 ગુણની જરૂર હોય। તમે અહીંયા પણ ચેક કરી શકો છો, અહીંયા પણ તમે ચેક કરશો તો પણ તમારો આન્સર 48 આવશે, જેમ કે અહીંયા છે 30% -12, તો 200 × 30%, ઓકે, તમે પછી -12 કરી દો તો પણ તમે ચેક કરી દો તમારો આન્સર આવી જશે। ચલો 0 0 0 0, 3 × 2 શું થાય, 6 થાય, એટલે કે 60 - 12, તો 60 - 12 કરશો તો પણ તમારો જવાબ 48 આવી જશે। મતલબ કે તમે કોઈ પણ એકની અંદર એડ મૂકીને તમે ચેક કરી શકો છો કે ભાઈ પરીક્ષામાં પાસ થવા માટે કેટલા ગુણની જરૂર હોય, કાં તો તમે અહીંયા મૂકી દો કાં તો તમે અહીંયા મૂકી દો, ક્લિયર। તો તમારો આન્સર આવી જશે 48, 48 માર્ક્સની જરૂર હોય પરીક્ષાની અંદર પાસ થવા માટે। વધે છે આગળ 6ઠા નંબરનો ક્વેશ્ચન। મોહિત કોઈ પરીક્ષામાં 73 એટલે કે 73% ગુણ મેળવે છે, તે લઘુત્તમ પાસિંગ માર્ક્સ કરતા 216 માર્ક્સ વધારે મેળવે છે। મતલબ કે જેટલા માર્ક્સથી પાસ થવાય છે એના કરતા 216 માર્ક્સ એને વધારે મેળવ્યા। હવે વાત કરીએ મયંક, મયંક જે મોહિતનો ક્લાસમેટ છે, જે 67% માર્ક્સ મેળવે છે અને એ લઘુત્તમ પાસિંગ માર્ક્સની સાથે પાસ થાય છે, મતલબ કે અડી અડીને કટ ટુ કટ એ પાસ થઈ જાય છે, તો પરીક્ષા કુલ કેટલા ગુણની હશે, મોહિતે પરીક્ષામાં કુલ કેટલા ગુણ મેળવ્યા હશે અને મયંકે કુલ કેટલા ગુણ પ્રાપ્ત કર્યા હશે, એવું તમને પૂછ્યું છે। સૌથી પહેલા આપણે વાત કરીએ મોહિતની, તો મોહિત કેટલા ગુણ મેળવે છે, તો મોહિત 73% ગુણ મેળવે છે, તે લઘુત્તમ પાસિંગ માર્ક્સ કરતા 216 માર્ક્સ વધારે મેળવે છે। ચલો વધારે મેળવ્યા તો છીનવી પણ લેવાના આપણે, તો -216 કરી દઈશું, ક્લિયર। હા, એટલા માર્ક્સથી રહી જતો હોત તો આપણે એટલા માર્ક્સ આપી દે, પણ લઘુત્તમ પાસિંગ માર્ક્સ કરતા પણ એને 216 માર્ક્સ વધારે મેળવ્યા, વધારે મેળવ્યા તો આપણે લઈ લેવાનું, કારણ કે બધા વિદ્યાર્થીઓને આપણે કટ ટુ કટ જ પાસ કરવાના, તો 216 વધારે મેળવ્યા હતા તો એને આપણે બાદ કરી નાખ્યા। હવે તમને શું કીધું છે કે જે મયંક છે ને એ મોહિતનો ક્લાસમેટ છે, જે 67% માર્ક્સ મેળવે છે અને એ લઘુત્તમ પાસિંગ માર્ક્સ સાથે પાસ થાય છે, મતલબ કે એને 67% માર્ક્સ મેળવ્યા અને કટ ટુ કટ પાસ થયો છે, તો યસ આને પણ આપણે કટ ટુ કટ કરી નાખ્યો ને, 73% એને મેળવ્યા હતા અને 216 વધારે મેળવ્યા હતા તો એ આપણે એના જોડેથી છીનવી લીધા, તો હવે એ કટ ટુ કટ પાસ થઈ ગયો, તો આપણે અહીંયા લખી શકીએ 67%। ચલો ટકા ટકા વાળા એક બાજુ, સિમ્પલ સિમ્પલ એક બાજુ, તો 73% આ બાજુ લઈ દો તો 67%, 216 ને પેલી બાજુ લઈ જાઓ તો એ થઈ જશે +216, 73 માંથી 67 તમે બાદ કરી નાખો તો આન્સર આવશે 6%, 6% આવશે 216। ચલો તો 6% છે 216 ગુણ, તો 100% પેપર હોય, ઓકે, 6% એ 216 છે, તો 100% પેપર હોય તો 100% એ કેટલા, ચલો તો અહીંયા કરીએ તો 216 × 100/6, 6 એ ભાગ ચલાવો 216 તો આવશે 36, શું આવશે 36, તો 3600 માર્ક્સ નું શું થઈ જશે, પેપર થઈ જશે, તો પેપર કેટલા ગુણ નું હશે, તો પેપર 3600 ગુણ નું હશે। તો ચલો પહેલાનો આન્સર તમને મળી ગયો કે પરીક્ષા કુલ કેટલા ગુણ નું હશે, તો પરીક્ષા એ 3600 માર્ક્સ નું પેપર હશે। મયંક, ચલો બીજો જોઈએ મોહિતે પરીક્ષામાં કુલ કેટલા ગુણ મેળવ્યા હશે, તો સિમ્પલ છે આ મોહિતના ગુણ છે,
મોહિતના ગુણ છે. તો મોહિતના ગુણ, મોહિત એક પરીક્ષામાં કેટલા ગુણ મેળવ્યા છે? તો તમારે શું કરવાનું, 3600 ગુણ્યા 73/100. કેમ કેમ આવું કર્યું? કારણ કે સિમ્પલ છે. જો અહીંયા લખેલું છે, પહેલું વાક્ય જો અહીંયા મૂકવાની જરૂર નથી. કોઈ પરીક્ષામાં મોહિતે 73% ગુણ મેળવ્યા, તો 3600 માર્ક્સ નું પેપર છે એમાં એમને 73% ગુણ મેળવે છે. કોણ? મોહિત. તો સિમ્પલ, તો 3600 ના 73% ગુણ મેળવે છે, તો 73/100 કરી દો, તો 0000 જતો રહે. તો 73 × 3600 કરો, સોરી 73 × 36 કરો, તો શું આવશે? 2628 આવી જશે. તો મોહિતે કેટલા માર્ક્સ મેળવ્યા? તો મોહિતે 2628 માર્ક્સ મેળવ્યા. ઓકે, તો આ આવી ગયો બીજાનો જવાબ. હવે વાત કરીએ ત્રીજાનો. મયંકે કુલ કેટલા ગુણ પ્રાપ્ત કર્યા? તો અહીંયા લખેલું છે કે મયંકે 67% માર્ક્સ મેળવ્યા છે. તો અહીંયા શું કરી દઈશું, 3600 × 67/100. તો 0000 જતા રહે. તો 67 × 36 કરો, તો આન્સર આવશે 2412. ક્લિયર? તો મયંકે કેટલા માર્ક્સ મેળવ્યા? તો 2412 માર્ક્સ મેળવ્યા, અને મોહિતે 2628 માર્ક્સ મેળવ્યા. ક્લિયર? તો આઈ હોપ સો તમને ખબર પડી હશે. ઓકે, તો આ સાથે આપણું જે આ સાતમા નંબરનો પ્રકાર હતો, પાસ થવાના, પાસ નાપાસના દાખલા, એ અહીંયા પૂરા થાય છે. મતલબ કે તમારે સિમ્પલ એક વસ્તુ યાદ રાખવાની છે કે જે કટ ટુ કટ જે વિદ્યાર્થીઓ હોય છે, એ જે વિદ્યાર્થીઓ નાપાસ થતા હોય અથવા તો વધાર પડતા માર્ક્સ મેળવી લીધા હોય પાસ થવા કરતા, તો આપણે શું કરવાનું ખબર છે? વિદ્યાર્થીને જેટલા માર્ક્સ જોઈએ પાસ થવા માટે એટલા આપી દેવાના, અને કોઈ વિદ્યાર્થી એ પાસ થયા કરતા વધારે માર્ક્સ મેળવી લે છે તો એને આપણે છીનવી લેવાના. બસ, તમે આ જે લોજિક છે એ તમે યાદ રાખશો તો ઈઝીલી આ દાખલાને તમે સોલ્વ કરી શકશો. સિમ્પલ છે. ઓકે, ચલો વધીશું હવે પ્રકાર નંબર 8. પ્રકાર નંબર 8 છે વસ્તુના ભાવમાં વધારો અને ઘટાડો. આ છે ને એ મોસ્ટ આઈએમપી છે. જો આ દાખલાઓને તમે પ્રોપરલી, જો ટ્રેડિશનલ રીતથી જે પ્રોપર ગણવાનું હોય છે એ રીતના જો તમે ગણો, તો આ છે ને દાખલા એ 1 થી લઈને 2 પત્તાના દાખલા છે. પરંતુ આપણે એટલો બધો ટાઈમ નથી, ના આપણે એટલું બધી કોઈ મજૂરી કરવાની જરૂર છે, કારણ કે આપણા જોડે શોર્ટકટ મેથડ છે. શોર્ટકટ મેથડ એ છે કે બે સૂત્રો છે, ખાલી બે સૂત્રો યાદ રાખી લો, તમારા જે બે બે પત્તાના એક્ઝામ્પલ છે તમે ચુટકીમાં સોલ્વ કરી દેશો. હવે તમને એક વસ્તુ આપેલી છે, એ વસ્તુનો ભાવ વધે છે કે ઘટે છે? એ ભાવ વધવાથી કે ઘટવાથી પહેલા કરતા તમને આટલા ગ્રામ ઓછું મળે છે અથવા તો આટલા ગ્રામ વધુ મળે છે, આ ટાઈપના દાખલા તમને પૂછાશે. તો એની અંદર તમારે શરૂઆતનો ભાવ અને વધારો કે ઘટાડો ભાવની અંદર થયો હોય એના પછીનો ભાવ એ તમને શોધવાનું કહેશે. તો તમને મેં બે સૂત્રો આપી દીધા કે શરૂઆતનો ભાવ એનું સૂત્ર છે XA/100±, ઓકે, અહીંયા છે ±X અને ગુણ્યા M, અને પછીનો ભાવ એટલે કે ચેન્જીસ કર્યા પછીનો ભાવ શોધો હોય તો એક્સ એ 100 × m. ક્લિયર? હવે જુઓ એક્સ શું છે, તો એક્સ છે ભાવમાં થતો વધારો કે ઘટાડો, જે તમને પર્સન્ટેજ ની અંદર આપેલો છે કે 20% વધારો થાય છે ભાવમાં, 10% ઘટાડો થાય છે. તો જો 20% વધારો થતો હોય તો આપણે 100+20 કરીશું નીચે, અને 10% ઘટાડો એવું લખ્યું કે ઘટાડો થાય છે તો આપણે 100-x કરીશું. ક્લિયર? તો અહીંયા આપણે ±X લખ્યું છે, તો વધારો થાય તો આપણે પ્લસ રાખવાનું, ઘટાડો થાય તો અહીંયા આપણે માઇનસ કરી દઈશું. એમ શું છે, તો એમ છે તમને વજન જે આપેલું હશે, રકમની અંદર તમને વજન આપેલું હશે કેજી કે ગ્રામની અંદર, એ છે. એ શું છે, તો એ છે ભાવ, કિંમત, કે આટલા રૂપિયા કરતા, મતલબ કે કિંમત આટલા રૂપિયા, આટલા પૈસા, આ રીતના તમને આપેલું હશે, તો એ છે. ક્લિયર? તો આઈ હોપ સો તમને ખબર પડી ગઈ હશે. અને જો તમારે પછીનો ભાવ શોધવો હોય તો ખાલી તમારે આ જે પદ છે એને કાઢી નાખવાનું, એક્સ વાળું પદ કાઢી નાખો, એટલે એમના એમ જ છે. જો એક્સ એ ભાગ્યા 100 × m. ક્લિયર? ચલો હવે આપણે પ્રેક્ટિકલી જોઈએ કે આ રીતના એક્ઝામ્પલ કઈ રીતના ગણાય છે. સૌથી પહેલો જે એક્ઝામ્પલ જુઓ, ખાંડના ભાવમાં 25% વધારો થવાથી કોઈ વ્યક્તિને 400 રૂપિયામાં પહેલા કરતા 20 કિલોગ્રામ ખાંડ ઓછી મળે છે. તો ખાંડનો શરૂઆતનો અને નવો ભાવ શોધો, આવું તમને કીધું છે. હવે જુઓ, મતલબ કે શરૂઆતનો ભાવ શું હશે અને નવો ભાવ શું હશે એ તમને શોધવાનું છે. હવે સૌથી પહેલા ખાંડના શરૂઆતનો ભાવ જોઈએ. ખાંડનો શરૂઆતનો ભાવ શોધીએ, તો એનું સૂત્ર શું હતું, એક્સ એ ભાગ્યા 100 ± X × m, આવું સૂત્ર હતું. ક્લિયર? ચલો આની અંદર તમે મૂકો,
x શું છે તો જેટલો વધારો થયો કે ઘટાડો થયો હોય એ તો અહીંયા શું થાય છે 25% નો વધારો થાય છે તો x બરાબર આપણે શું મૂકી દઈશું 25 મૂકી દઈશું a એ શું છે જે રૂપિયામાં તમને આપેલું હોય કે 400 રૂપિયા 500 રૂપિયા એ રૂપિયા છે એ a છે તો એ આપણે રૂપિયા મૂકી દઈશું એટલે કે ગુણ્યા 400 કરી દઈશું ભાગાકારની અંદર 100 પ્લસ ઓર માઈનસ x તો જો અહીંયા ભાવની અંદર વધારો થાય છે તો આપણે પ્લસ મૂકીશું ઘટાડો થતો હોય તો માઈનસ મૂકીશું તો અહીંયા શું કરીશું 100 પ્લસ મૂકીશું પ્લસ 25 મૂકીશું અને m એટલે શું કે જે તમને કિલોગ્રામ કે ગ્રામની અંદર રકમ આપી હોય એ રહે તો અહીંયા 20 કેજી છે તો અહીંયા આપણે મૂકી દઈશું 20 ચલો આનું ખાલી સિમ્પ્લિફિકેશન કરી દો તમારો આન્સર આવી જશે તો 25 છે ગુણ્યા 400 છે અહીંયા અહીંયા આવી જશે 25 ગુણ્યા 400 નીચે થઈ જશે 125 ઓકે અને ગુણ્યા 20 થઈ જશે ચલો 25 એ ભાગ ચલાવો તો 25 એ 25 પંચા 125 થઈ જશે ક્લિયર 25 પંચા 125 થઈ જશે હવે વાત કરીએ 5 છે અને અહીંયા 20 છે અહીંયા ઉપર 400 છે ચલો અહીંથી એક મીંડું મીંડું ઉડાડી દઈએ 5 એ ભાગ ચલાવો તો 8 પંચા 40 થાય અને 2 ભાગ ચલાવો તો 4 થાય તો શરૂઆતનો ભાવ શું હશે તો 4 રૂપિયા હશે શરૂઆતનો ભાવ શું હશે તો 4 રૂપિયા હશે 4 રૂપિયા પ્રતિ કેજી હવે આપણે વાત કરીએ નવો ભાવ એટલે કે 25% નો વધારો કર્યો ભાવની અંદર તો હવે નવો ભાવ શું હશે ખાંડનો એ આપણે શોધીએ તો એનું સૂત્ર શું છે x એ 100 ગુણ્યા m ક્લિયર ચલો x શું થાય તમારા 25 છે એ તમારા 400 છે 100 m ના m અને m એટલે તમારા 20 ચલો તો મીંડું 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 ઉડી જાય ચલો ચારે ભાગ ચલાવો તો 4 પંચા 20 થાય અને પાંચે ભાગ ચલાવો તો પાયો પાયો 25 થાય તો આન્સર આવી ગયો 5 રૂપિયા મતલબ કે તમે ખાંડના ભાવની અંદર 25% નો વધારો કરો તો પહેલા 4 રૂપિયા પ્રતિ કેજી તમને ખાંડ મળતી હતી હવે તમને 5 રૂપિયા પ્રતિ કેજી ખાંડ મળશે તો જૂનો ભાવ આપણો 4 રૂપિયા અને નવો ભાવ આપણો થઈ ગયો 5 રૂપિયા આને જો તમે ટ્રેડિશનલ રીત કરવા જાઓ ને ટ્રેડિશનલ રીત ઓકે તો આપણે બે બે પત્તાની આ ટ્રેડિશનલ રીત છે પણ આપણે શોર્ટકટ મેથડ એક શોર્ટકટ સૂત્ર યાદ રાખી લઈશું આ શોર્ટકટ સૂત્રથી તમે ઇઝીલી જૂનો ભાવ અને નવો ભાવ ઇઝીલી ચુટકીમાં તમે સોલ્વ કરી શકો તો આઈ હોપ સો તમને આટલે સુધી ખબર પડી ગઈ હશે ચલો હજુ આપણે એક બે દાખલાની અંદર પ્રેક્ટિસ કરીએ બીજા નંબરનું એક્ઝામ્પલ જુઓ ચોખાની કિંમતમાં 20% નો ઘટાડો થવાથી 600 રૂપિયામાં 10 કેજી ચોખા વધુ મળે છે તો ચોખાનો ઘટાડેલો ભાવ અને શરૂઆતનો ભાવ શોધો ચલો સૌથી પહેલા આપણે વાત કરીએ શરૂઆતનો ભાવ શરૂઆતનો ભાવ શરૂઆતનો ભાવ સૂત્ર શું હતું x એ 100 પ્લસ ઓર માઇનસ x ગુણ્યા m ઓકે આ સૂત્ર હતું ચલો શરૂઆતનો ભાવ શોધવાનો છે x x એટલે શું જે ઘટાડેલું કે વધારેલું હોય એ તો એવું નહીં કે ઘટાડેલું હોય એટલે કે ઉપર પણ માઇનસ 20 મૂકવાના ના ઉપર તો આપણે 20 જ મૂકવાના પ્લસ જ રાખવાના એ એ એટલે કેટલા છે 600 રૂપિયા છે તો 600 મૂકી દઈશું હવે નીચે તમારે જોવાનું કે 20% નો ઘટાડો થાય છે તો આપણે અહીંયા 100 માઇનસ 20 મૂકીશું વધારો થતો હોય તો પ્લસ મૂકવાનું અને ઘટાડો થતો હોય તો અહીંયા માઇનસ મૂકવાનું પણ અહીંયા જ મૂકવાનું ક્લિયર અહીંયા ઉપર માઇનસ 20 કે એવું તમારે કરવાની જરૂર નથી ઉપર નથી કરવાનું ચલો એમ એમ એટલે શું આપેલું છે તમને 10 કેજી આપેલી છે તો લખી દઈશું આપણે ગુણ્યા 10 ચલો તો 20 ગુણ્યા 600 ભાગ્યા નીચે આવી જશે 80 ગુણ્યા 10 ક્લિયર ચલો મીંડું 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 ઉડાડી દીધું અહીંયા 8 છે અહીંયા 6 છે અહીંયા છે 20 તો 4 2 8 થાય અને 5 4 20 થાય ક્લિયર તો 5 4 20 અને 4 2 8 ચલો બે ભાગ ચલાવો તો બે એ થઈ જશે 3 તો 5 તરી 15 તો આન્સર શું આવી ગયો 15 રૂપિયા તો શરૂઆતનો ભાવ છે એ 15 રૂપિયા પ્રતિ કેજી હશે હવે 20% નો ઘટાડો થયો તો હવે આપણે ઘટાડેલો ભાવ પણ શોધવો પડશે તો નવો ભાવ અથવા તો ઘટાડેલો ભાવ નવો અથવા તો ઘટાડેલો ભાવ ઇઝ ઇક્વલ ટુ શું થશે x એ ગુણ્યા m ગુણ્યા 100 ક્લિયર ચલો તો x શું છે x છે તમારા 20 એ છે તમારા 600 નીચે છે m m તમારા છે 10 ઓકે ગુણ્યા 100 ઓકે તો 100 ગુણ્યા m ચલો તો અહીંયા 0 0 0 ઉપર પણ 0 0 અને 0 તો આન્સર શું આવી ગયો 6 2 12 તો 12 રૂપિયા તમારો આન્સર આવી ગયો મતલબ કે શરૂઆતનો ભાવ 15 રૂપિયા પ્રતિ કેજી હતો પછી ભાવની અંદર 20% નો ઘટાડો થયો તો હવે 12 રૂપિયા પ્રતિ કેજી તમને ખાંડ
सॉरी चोखा मळे छे। क्लियर? तो पहला 15 रूपया तो भाव, पछी भाव घटाड्यो तो हवे 12 रूपया थई गयो। क्लियर? तो इजीली तमे आ रीतना एक्जाम्पल सोल्व करी शको छो आ रीतना शोर्टकट मेथड थी। चलो वधीए छीए आगळ त्रीजा नंबर नो जुओ। ચોખાની કિંમતમાં 20% નો ઘટાડો થવાથી ગ્રાહકને 240 રૂપિયામાં 6 કેજી ચોખા વધુ મળે છે। તો ચોખાનો ઘટાડેલો ભાવ શોધો, મતલબ કે તમને ડાયરેક્ટ ઘટાડેલો ભાવ શોધવાનો છે, જૂનો ભાવ એટલે કે શરૂઆતનો ભાવ શોધવાનો નથી। ચલો તો આપણે વાત કરીએ જૂનો નવો અથવા તો ઘટાડેલો ભાવ, તો શું થઈ જશે? તો x એ ગુણ્યા 100 ગુણ્યા m। ઓકે चलो एक्स शू छे, तो एक्स छे तमारा 20, ए केटला छे तो ए छे तमारा 240 भाग्या 100, एम केटला छे तो एम छे तमारा 6 केजी। ओके बस आनु तमारे शू करवानू छे, सिम्प्लिफिकेशन करवानू छे। चलो तो अहींथी 0 0 0 0 जता रह्या, 6 वध्या तो 6 चौक शू थाय 24 थाय, 6 चौक 24 थाय तो 4 2 8, तो आंसर आवी गयो 8 रूपया। ओके तो घटाडेलो भाव शू आव्यो? तो घटाडेलो भाव 8 रूपया आव्यो। साहेब शरूआतनो भाव शोधवो होय तो माग्यो तो नथी, पण आपणे शोधी लईए शरूआतनो भाव। चलो प्रेक्टिस थाय एटला माटे आपणे शोधी लईए छे। तो x ए 100 माइनस x गुण्या m। ओके माइनस आवशे कारण के घटाडेलो छे। चलो तो अहींया 20 गुण्या 240 भाग्या, ओके 20% नो घटाडो थाय छे तो हुं डायरेक्ट लखी दऊं छुं 80, 100 माइनस 20 एटले 80 डायरेक्ट लखी दऊं छुं, गुण्या 6। चलो तो अहींथी मींडू मींडू जतुं रहेशे। अहींया वात करीए तो 8 छे तो 8 सॉरी 6 छे तो 6 4 24 थई जशे, 4 भाग चलाव तो 4 2 8 थई जशे अने 2 भाग चलाव तो 10 थई जशे, तो अहींया आवी जशे 10 रूपया। तो शरूआतनो भाव 10 रूपया हतो, ओके पछी 20% नो घटाडो थयो तो ए 8 रूपया थई गयो। क्लियर? तो आ रीतना तमे नवो अने शरूआतनो भाव इजीली सूत्रना माध्यमथी शोधी शको छो। तो आई होप सो तमने आवा दाखला जो एग्जाम नी अंदर पूछा से तो तमे इजीली सॉल्व करी सकसो, मोस्ट आईएमपी छे। ओके आना दाखला तमने क्लास 1 2 लेवल मा पण पूछाई सके छे, कारण के आनु तमे प्रॉपर रीत करवा जाओ तो बहु लांबी छे रीत। ओके एक के दोढ पत्तू तमारू भरासे, पण तमने आ शॉर्टकट मेथड ना बे सूत्रो खबर होय तो तमे इजीली खाली सूत्र नी अंदर ज आ रकम नी अंदर जे आपेलू होय खाली आनी अंदर मूकी दो तो तमे इजीली जवाब लावी शको छो। क्लियर? चलो वधे छे आगळ प्रकार नंबर 9। प्रकार नंबर 9 केवा? तो चूंटणी नी अंदर विजेता थवाना दाखला, એટલે કે ચૂંટણી માં કોણ વિજેતા થાય છે, કોણ હારી જાય છે, કેટલા ઉમેદવાર ને કેટલા ટકા મત મળે છે, તો એ ટાઈપ ના દાખલા જે ચૂંટણી ને લઈને હોય છે એવા દાખલા એ આપણે પ્રકાર નંબર 9 ની અંદર જોઈશું। શું કહે છે જુઓ કે એક ચૂંટણી માં 2 ઉમેદવારો, અને યાદ રાખજો ચૂંટણી ની અંદર હંમેશા તમને એક્ઝામ્પલ પૂછે તો એમાં 2 જ ઉમેદવારો પૂછશે, તો 2 ઉમેદવારો ચૂંટણી લડે છે। ઉમેદવાર એક ઉમેદવાર છે એને 52% મત મળે છે અને તે 200 મતથી ચૂંટણી જીતી જાય છે, તો કુલ કેટલા મત આપ્યા છે, એટલે કે બધાએ ભેગા થઈને કુલ કેટલા મત આપેલા હશે? હવે જો ઉમેદવાર A અને ઉમેદવાર B બે ઉમેદવારો છે, હવે A ઉમેદવાર છે એ ઉમેદવારને કેટલા 52% છે એ મત મળે છે, એનો મતલબ શું થયો? A ઉમેદવારને 52% મત મળે છે એનો મતલબ શું થયો કે B ને 48% મત મળ્યા છે, B ઉમેદવારને 48% મત મળ્યા છે, યસ કે નો? ओके ए उम्मीदवार ने लखेलू छे के 52% मत मळे छे, एनो मतलब बी उम्मीदवार ने 48% मत मळे छे। हवे तमने ए शुं कीधु छे के ए 200 मत थी चूंटणी जीती जाय छे। हवे 200 मत थी चूंटणी जीती जवो एनो मतलब एवो नहीं के एने 200 मत मळ्या अने बी ने कंईक मळ्या हशे, ना एवो नहीं। आ बन्ने नो डिफरन्स 200 छे, मतलब के एग्जांपल तरीके वात करू के एने छे एने समझी लो के 1500 मत मळ्या छे, एने 1500 મત મળ્યા છે તો B ને કેટલા મળ્યા છે ખબર છે? 1300 મત મળ્યા છે, એનો મતલબ શું કે A છે એ 200 મત થી જીતી ગયો, 200 મત થી જીતી ગયો, એટલે કે આ બંને નો ડિફરન્સ લીધો એર્યુ તમને આપેલું છે 200 મત, તે 200 મત થી ચૂંટણી જીતી ગયો, એટલે કે સમજી લો A 1500 મત મળ્યા છે ટોટલ, તો B ને 1300 મત મળ્યા છે, તો A છે એ B કરતા 200 મતથી એ જીતી ગયો। ક્લિયર? એનો મતલબ શું કે A અને B ના જે વોટ છે એનો ડિફરન્સ તમને આપેલો છે। ચલો તો એ જ વસ્તુ તમને આપેલી છે, ડિફરન્સ આપેલો છે, તો કશું વાંધો નહીં આનો ડિફરન્સ લઈ લો, તો 52% માઇનસ 48% એ તમને આપેલો છે, ડિફરન્સ આપેલો છે કેટલા 200 આપેલા છે। હવે 52 માંથી 48 બાદ કરો તો આવશે 4%, તો 4% તમને 200 આપેલા છે। તો સિમ્પલ છે
કે 4% છે એ 200 ના મતલબ કે 200 મત છે 4% એ મત કેટલા છે 200 છે તો સિમ્પલ છે 100% એ મત કેટલા એટલે કે કુલ મત આપણને મળી જાય 4% એ 200 મત છે આગળ આપણે કરતા હતા ને તો 4% એ 200 મત છે તો 100% એ કેટલા મત હશે તો સિમ્પલ 200 ગુણ્યા 100 ભાગ્યા 4 ચલો તો 4 5 20 થાય ઓકે તો 50 ગુણ્યા 100 એટલે 5000 તમારો જવાબ આવશે તો ટોટલ મત કેટલા મળેલા હશે તો 5000 મત મળેલા હશે ઓકે તો ટોટલ 5000 મત મળેલા હશે ખ્યાલ આવે છે ચલો તો આ રીતે તમે ઈઝીલી સોલ્વ કરી શકો છો ચૂંટણી વાળા એક્ઝામ્પલ ચલો હજુ આપણે બીજો એક્ઝામ્પલ જોઈએ થોડી પ્રેક્ટિસ કરીએ ચૂંટણીમાં એક ઉમેદવારને 30% મત મળે છે તે 160 મતથી હારી જાય છે તો ચૂંટણીમાં કુલ કેટલું મતદાન થયું હશે અને જીતેલા ઉમેદવારના મત કેટલા હશે તમને બે વસ્તુ માંગી છે હવે જો ચૂંટણીની અંદર બે ઉમેદવાર છે ઓકે તો એ ઉમેદવારને 30% મત મળે છે તો એ ઉમેદવારને 30% મત મળે છે તો બી ઉમેદવારને કેટલા મળ્યા છે 70% મત મળ્યા છે સિમ્પલ છે એ ઉમેદવારને 30% મત મળ્યા છે તો બીને 70% મત મળ્યા છે અને તે 160 મતથી હારી જાય છે કોણ ઉમેદવાર એ એ 160 મતથી હારી જાય છે એટલે કે આ બંનેનો ડિફરન્સ જ આપેલો છે તો સિમ્પલ છે 70% માઇનસ 30% ઇઝ ઇક્વલ ટુ તમને 160 તો આપેલું છે તો 70 માંથી તમે 30 બાદ કરી દો તો શું આવશે 40% તો 40% બરાબર 160 આપેલું છે તો 40% બરાબર 160 મત થાય છે તો 100% એટલે કે ટોટલ મત તમારા કેટલા હશે તો 100 ગુણ્યા 160 ભાગ્યા 40 મીંડું મીંડું જતું રહે ચોગું ચોગું 16 થઈ જાય તો આન્સર શું આવી જશે 400 તો ટોટલ મત કેટલા પડ્યા હશે તો ટોટલ 400 મત પડ્યા હશે તો પહેલાનો આન્સર મળી ગયો હવે શું કીધું છે જીતેલા ઉમેદવારના મત કેટલા તો જીતેલા ઉમેદવારના મત કઈ રીતના શોધાય તો જીતેલો ઉમેદવાર કયો છે બી છે ઓકે બી જીતેલો ઉમેદવાર છે કારણ કે એને 70% મત મળેલા છે તો 400 ટોટલ મત છે એમાંથી 70% એને મળેલા છે ઓકે તો આ રીતના તમે શોધી શકો ઈઝીલી ચલો તો 00 00 તમે ઉડાડી દો 7 4 28 થાય તો 280 તમારો જવાબ આવે તો 280 મત છે એ જીતેલા ઉમેદવારને મળેલા હશે તમને એમ પૂછાય કે હારેલા ઉમેદવારને કેટલા મત મળેલા હશે તો શું કરી દો 400 માંથી 280 બાદ કરી નાખો તો એ કોને મળેલા હોય તો હારેલા ઉમેદવારને હોય બીજો રસ્તો એ છે કે 400 માં તમે 30% કરી દો ઓકે અને જે આવે એ પણ તમારો જવાબ શું આવશે કે હારેલા ઉમેદવારને એટલા મત મળેલા હશે ક્લિયર તો આ રીતના પણ તમે શોધી શકો છો ક્લિયર આઈ હોપ સો તમને ખ્યાલ આવ્યો હશે ચલો વધીએ છે આગળ હવે વાત કરીએ પ્રકાર નંબર 10 ગામની વસ્તીમાં વિસ્ફોટ આઈ હોપ સો તમને ચૂંટણી વાળા તો હવે આવડી જશે કશું ના હોય બે ઉમેદવાર હોય એમાંથી એક ઉમેદવારના ટકામાં મત આપેલા હોય બીજાને તમને ઓટોમેટિક 100 માંથી બાદ કરો એટલે મળી જાય બંનેનો ડિફરન્સ તમને આપેલો હોય કે આટલા મતથી જીતી ગયો આટલા મતથી હારી ગયો એ બંનેનો ડિફરન્સ હોય બસ એને મૂકી દો ટકાને ટકાને એક બાજુ કરી દો અને સિમ્પલ સિમ્પલ એક બાજુ કરી દો સિમ્પલ ગુણ્યા મતલબ કે 100% કેટલા થાય એટલે કે ટોટલ મત તમને મળી જાય ઓકે તો ઈઝી હોય છે ચૂંટણી વાળા દાખલા એમાં કંઈ ખાસ હોતું નથી ચલો હવે વાત કરીએ પ્રકાર નંબર 10 ગામની વસ્તીની અંદર વિસ્ફોટ શું કહે છે તો એક ગામની વસ્તી 50000 છે દર વર્ષે ગામની વસ્તીમાં 10% વધારો થાય છે તો બે વર્ષના અંતે ગામની વસ્તી કેટલી હશે મતલબ કે તમને એક ગામ છે એ ગામની વસ્તી આપેલી છે કે ગામની અંદર 50000 માણસો છે અત્યારે અને તમને એક દર આપેલો છે કે દર વર્ષે 10% વસ્તી વધી જાય છે 50000ના 10% પછી એના આવતા વર્ષે બીજા 10% વધી જશે તો દર વર્ષે ઓકે દર વર્ષે ગામની વસ્તી 10% વધી જાય છે તો બે વર્ષ પછી ગામની વસ્તી કેટલી હશે એ તમને કીધું છે હવે યાદ કરો પ્રકાર નંબર 2 ની અંદર મેં તમને એક શોર્ટકટ કીધી હતી કે જ્યારે પણ આવું લખ્યું હોય કે 10% વધારો એટલે તમારે શું સમજવાનું 110/100 યાદ આવ્યું યસ કે નો 10% વધારો એટલે તમારે શું સમજવાનું 110/100 ચલો તો 50000 ની વસ્તી છે ઓકે અને શું કીધું છે 10% વધારો થાય છે એવા કેટલા 2 વર્ષ માટે તો 10% વધારો થાય છે તો આપણે 110/100 લખીશું ગુણ્યા 110/100 કારણ કે 2 વર્ષ પછી તમારે શોધવાનું છે તો 2 વખત લખીશું 2 વર્ષનું બસ ચલો મીંડું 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 તો મીંડું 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 અને મીંડું ઉડાડી દીધું તો અહીંયા શું વધ્યા 500
गुण्या 11 नो वर्ग शू थाय 121 थाय। तो 500 गुण्या 121 तो आंसर आवी जशे 60500। मतलब के बे वर्ष पछी आ गामनी वस्ती केटली हशे 60500 हशे। साहेब आनी अंदर पेली शॉर्टकट मेथड यूज करी शकाय a+b ab/100। याद करो मैं तमने एक शॉर्टकट मेथड पण कीधी हती कि ज्यारे पण कोई वस्तु नी अंदर 10% नो वधारो थाय छे सतत, मतलब के पहली वखत 10% नो वधारो थयो पछी बीजी वखत पण 10% नो, तो तमे आ रीत पण करी शको छो। तमारे शुं करवानुं a+b + ab/100 वाळुं सूत्र याद करो। तो एनी अंदर ए अने बी मां शुं छे 10 10 लखी देवानुं, कारण के बे वर्ष माटे शोधवानुं छे। तो 10 + 10 + 10 × 10/100 करी दो। ओके तो 10 + 10 શું થઈ જાય, તો 20 પ્લસ અહીંયા થઈ જશે 0000 જતા રહે તો અહીંયા થઈ જશે 1, એટલે કે 21%। યસ, તો આની અંદર શું કરી દો, તો 50000 ની વસ્તી છે એની અંદર તમે 21% કાઢી નાખો અને એ 50000 ની અંદર એડ કરી નાખો। શું કરવાનું, જો 50000 છે, 21% નો વધારો થશે, યસ કે નો, 21% નો વધારો આવ્યો, તો 50000 છે એ 50000 ના તમે 21% કાઢો અને જે જવાબ મળે એને તમે 50000 ની અંદર એડ કરી દો, તો તમારો આન્સર 60500 જ આવશે। ચેક કરવું હોય તો કરી લો। તો એ રીત પણ કરી શકાય, પણ એ રીત લેન્ધી થઈ જાય છે, એના કરતા તમે આ રીત ડાયરેક્ટ કરી દો, તમારી ઈઝી પડશે। ક્લિયર, તો આ ઈઝી હશે, તો બંને રીતથી કરી શકાય, પણ આ રીત ઈઝી છે, સિમ્પલ। તમને વસ્તી આપેલી હોય અને એના 10 10% નો વધારો થાય છે તો 110/100 × 110/100 બે વર્ષ માટે મળી જાય। ક્લિયર, ચલો બીજો જોઈએ એક્ઝામ્પલ। हजीरा गामनी वस्ती 10000 छे, प्रथम वर्षे वस्ती 10% वधे छे, बीजा वर्षे वस्ती 20% घटे छे अने त्रीजा वर्षे वस्ती 30% वधे छे, तो 3 वर्षना अंते गामनी वस्ती केटली हशे। चलो तो हजीरा गाम छे एनी वस्ती केटली छे, 10000 छे। पहला वर्षे शुं थाय छे, 10% वधे छे, तो आपणे शुं करीशुं, 110/100 करीशुं। પછી તમને શું કીધું, બીજા વર્ષે 20% ઘટે છે વસ્તી, તો અહીંયા શું કરી દેશું, 80/100 કરી દેશું, કારણ કે 20% ઘટે છે તો 100 માંથી બાદ કરીને મૂકીશું। ત્રીજા વર્ષે વસ્તી 30% વધે છે, તો અહીંયા શું કરીશું, 130/100 કરી દઈશું। ક્લિયર, ચલો હવે સિમ્પલ સાદું રૂપ આપી દો, તમારો આન્સર આવી જશે। ચલો તો 10000 છે, પછી 110 છે, ચલો તો પેલા મીંડા મીંડા 1 2 3 4 5 6, તો 1 2 3 4 5 6। क्लियर, तो जितला मींडा उड़ता था एटला उड़ाड़ी दीदा, तो हवे वध्यु शुं ऊपर, 10 × 11 × 8 × 13 वध्यु। क्लियर, 10 × 11 × 8 × 13 वध्यु, अहींया शुं आवी जशे, 11 गुण्या करो तो 110 आवी जशे। चलो हुं डायरेक्ट अहींया गुणाकार, अहींया 165 आवशे, तो हुं डायरेक्ट अहींया गुणाकार लखी दऊं छुं, 11440। शुं आवशे, 11440 आवशे। तो 3 वर्षना अंते गामनी वस्ती जे पहला 10000 हती ए केटली थई जशे, 11440 वस्ती थई जशे। हजु आपणे जोईए शुं कीधुं छे, एक गामनी वस्ती प्रथम वर्षे 5% वधे छे, बीजा वर्षे 5% घटे छे, बे वर्षना अंते गामनी वस्ती 47880 थई छे, तो बे वर्ष पहला गामनी वस्ती केटली हशे। मतलब के तमने उल्टू पूछी लीधुं छे, તમને વધારો ઘટાડો થઈ ગયો પહેલા વર્ષે અને બીજા વર્ષે, એના પછી કેટલી વસ્તી વધી એ તમને કહી દીધું છે, તો બે વર્ષ પછીનું તમને કહી દીધું છે, પણ શરૂઆતની વસ્તી તમારે શોધવાની છે। તો કશો વાંધો નહીં, આપણે એને એક્સ ધારી લઈએ, તો એક્સ વસ્તી હશે, માની લો કે બે વર્ષ પહેલા એક્સ વસ્તી હશે, પહેલા વર્ષે શું થયું, તો પહેલા વર્ષે 5% વધે છે, તો અહીંયા શું આવી જશે, 105/100 થઈ જશે। બીજા વર્ષે શું થાય છે, તો વસ્તી 5% ઘટે છે, તો 95/100 થઈ જશે, તો વસ્તી કેટલી વધી, તો વસ્તી વધી 47880, તો ઇઝ ઇક્વલ ટુ આવી જશે 47880। બસ એક્સ ને કરતા બનાવી દો, તો સિમ્પલ છે, 47880 × 100 × 100/105 × 95। તો હવે શું કરીશું, હવે તમે જો 105 ભાગ ચલાવશો, તો 105 ભાગ ચલાવશો તો આન્સર આવશે 456, 4 5 6 આવશે। ક્લિયર, હવે તમે 95 એ તમે ભાગ ચલાવશો ને, તો ડાયરેક્ટ આને નહીં ભગાય, પરંતુ 45600, ઓકે, આ 456 આ બે મીંડા, એટલે કે 45600 એ તમે ભાગ ચલાવશો આખે આખું, ઓકે, તો આન્સર આવશે 480।
क्लियर। तो 480 અને 00 વધ્યા તો આન્સર આવી જશે 480 અને પાછળ 00 તો આન્સર શું આવી જશે તો આન્સર આવશે 48000 તમારો આન્સર આવશે। ઓકે આ બહુ મોટો ગુણાકાર છે તો તમે શાંતિથી કરજો, નાનાથી શરૂઆત કરશો નાનાથી તો પણ ચાલશે। ઓકે ધીમે ધીમે કરજો, તમારો આન્સર આવી જશે 48000 આવી જશે। क्लियर। तो 48000 तमारो फाइनल आवशे आवशे। तो बे वर्ष पहला गामनी वस्ती केटली हशे 48000 हशे अने बे वर्ष पछी गामनी वस्ती केटली थई गई 47880 थई गई। क्लियर। चलो वधीए छीए आगळ, चौथा नंबरनो छेल्लो एक्जाम्पल जोई लईए। ओके एना पछी आपणे नवा प्रकार उपर जता रहीशुं। एक शहेरमां धरतीकंपना कारणे 5% लोको मरी गया। धरतीकंप थयो एमां 5% लोको मरी गया, बाकी रहेला माथी 10% लोको शहर छोड़ीने जता रहा। तो हवे शहर नी अंदर 34200 लोको रहे छे। तो धरतीकंप पहला कितली वस्ती हशे तो आगर जे रीतना गण्यो ए छे। मानी लो के धरतीकंप पहला एक्स वस्ती हशे, हवे 5% लोको मरी गया। ओके तो 5% मरी गया एटले मतलब शू के 95/100। पछी बाकी रहेला माथी 10% लोको शहर छोड़ीने जता रहा, એનો મતલબ શું 10% જતા રહે તો 90/100 ઇઝ ઇક્વલ ટુ તમને આપેલું છે 34200। એક્સ ને કરતા બનાવી દો, 34200 ગુણ્યા 100 ગુણ્યા 100 ભાગ્યા શું છે 95/90। ઓકે ચલો હવે શું કરીશું તો જેટલું ઉડતું હોય એટલું ઉડાડી દો। ચલો તો અહીંયા તે 0 છે તો 0 તમે અહીંયાથી ઉડાડી દો। હવે છે 95 અને 9, તો 95 એ તમે ગુણાકાર કરશો, યસ પહેલા સૌથી પહેલા આપણે શું કરીશું તો 380 × 9 કરશો તો 3420 આવશે। તો 9 પહેલા તમે ભાગ ચલાવો, તો 9 તમે ભાગ ચલાવશો તો અહીંયા આવશે 380। ઓકે હવે 380 છે અને 95 છે તો 380 ને 95 તમે ભાગ ચલાવશો તો આન્સર આવશે 4। તો 4 છે અને 4 મીંડા વધ્યા છે તો 4 લખી દઉં અને પછી 4 મીંડા 1, 2, 3 અને 4 તો આપણો ફાઇનલ આન્સર આવશે 40000। ઓકે તો ધરતીકંપ પહેલા 40000 ની વસ્તી હતી, જે પછી 5% લોકો જતા રહ્યા, પછી 10% લોકો જતા રહ્યા, તો હવે વસ્તી કેટલી વધી 34200 વધી। ક્લિયર। તો ધરતીકંપ પહેલા 40000 ની વસ્તી હતી। ઓકે તો આ રીતના તમને ગામની વસ્તીના વિસ્ફોટ, મતલબ કે આ ટાઈપનું મેં નામ આપેલું છે, ઓબ્વિયસલી આ મેં મને ગમતું હતું એવું નામ આપેલું છે, મતલબ કે આવું કોઈ નામ તમને બુકની અંદર જોવા નહીં મળે, પણ કંઈક પ્રકારનું નામ આપવાનું હતું એટલે મેં આવું કંઈક નામ આપ્યું। તો આ રીતના તમે ઇઝીલી કોઈ પણ વસ્તી આધારિત જો દાખલા હોય તો તમે ઇઝીલી ગણી શકશો। ક્લિયર। ચલો હવે વાત કરીએ અન્ય દાખલાઓ, મતલબ કે બીજા પરચુરણ દાખલાઓ છે જે કોઈ પ્રકારની અંદર આપણે ગણ્યા નથી, પણ નાના નાના જે ક્લાસ 3 માં તમને એમસીક્યુ સ્વરૂપે ક્વિક પૂછાઈ લે એવા દાખલા જોઈ લઈએ। ચલો પહેલો એક્ઝામ્પલ જુઓ, જો એના 15% બરાબર બીના 20% છે તો એના 25% બરાબર બીના કેટલા ટકા થાય? તો જો સિમ્પલ છે, શું કીધું છે, એના 3 રાશિ મૂકી દો, એના 15% બરાબર બીના 20% છે। ઓકે તો એના 25% બરાબર બીના કેટલા ટકા થાય? તો સિમ્પલ છે, 25×20/15, કારણ કે ટકા તો અમે ઉડી જવાના છે। ક્લિયર। તો ડાયરેક્ટ હું લખી દઉં છું 25×20/15। ચલો તો 5 × 3 = 15 થાય, પાયો 25 થાય, તો 20×5 શું થઈ જશે 100, 100/3, તો 100/3% તમારો આન્સર આવશે। અને તમારે પૂર્ણાંકની અંદર ફેરવવું હોય તો તમે આ રીતના ફેરવી શકો છો, 33.1/3%। ક્લિયર। અથવા તો આ રીતના અપૂર્ણાંકમાં રાખવું હોય તો પણ તમે રાખી શકો છો। ચલો બીજા નંબરનો એક્ઝામ્પલ જુઓ, એક્સ ના 25%ના 25% બરાબર 25 છે તો એક્સ શોધો। જો જે રીતના લખ્યું છે ને એ રીતના લખીશ, એક્સ ના 25%, તો એક્સ ના 25% ગુણાકાર છે, આ પહેલો એક્સ છે, ઓકે આ ગુણાકાર છે, તો એક્સ ના 25%ના 25% = 25 છે તો એક્સ શોધો। સિમ્પલ છે, બસ એક્સ ને તમે કરતા બનાવી દો। ચલો 1/25 તો હું અહીંયાથી જ ઉડાડી દઉં છું, આ 25 અને આ 25 ને હું ઉડાડી દઉં છું। અહીંયા પણ તમારે જોવું હોય તો 25×4 હું 100 કરી દઉં છું, શું કરી દઉં છું, 25×4 100 કરી દઉં છું, તો વધ્યું શું, તો અહીંયા 100 અને 4 વધ્યા તો એક્સ બરાબર સિમ્પલ છે 400 આવી જશે। અને તમને ના ફાવે તો સિમ્પલ રીત તમે આ રીતના બધાને એક બાજુ લઈ જઈ તમે કરી શકો છો, એક્સ બરાબર 400 આવી જશે, સિમ્પલ છે। ચલો વધીએ છીએ આગળ, ત્રીજા નંબરનો એક્ઝામ્પલ જુઓ, રામ તેના પગારના 40% ખોરાકમાં, 20% ઘર ભાડામાં,
10% મનોરંજનમાં અને 10% વાહન ખર્ચની અંદર ખર્ચે છે. જો મહિનાના અંતે એની બચત 1500 રૂપિયા હોય તો માસિક પગાર એનો કેટલો હશે? હવે જો રામનો પહેલા ખર્ચાની વાત કરી દઈએ, ઓકે, વાત કરીએ ખર્ચાની, તો ખર્ચો કેટલો છે? તો ખર્ચો છે 40% ખોરાકની અંદર છે, પ્લસ 20% ઘરભાડું છે, પ્લસ 10% મનોરંજન છે અને 10% વાહનનો ખર્ચો છે. તો અહીંયા સિમ્પલ છે કે આટલો એનો ખર્ચો છે, તો 40 + 20 + 10 + 10 એટલે કે 80% તો એના ખર્ચો થઈ જાય છે. મતલબ કે 100% પગાર આવે છે એમાંથી 80% એનો ખર્ચો થઈ જાય છે. હવે બચત કેટલી થાય તો પછી, એટલે કે 100% એનો પગાર છે એમાંથી એ 80% ખર્ચી નાખે છે, તો એના જોડે બચત સ્વરૂપે કેટલા વધ્યા? 20% વધ્યા. અને એ તમને આપેલા છે કેટલા? 1500 રૂપિયા. તો તમને 20% જે બચત કરે છે એ કેટલી બચત કરે છે? 1500 રૂપિયા કરે છે. તો સિમ્પલ 100 એ કેટલા, એટલે કે એનો આખો પગાર કેટલો હશે? તો 1500 × 100/20. ચલો, તો અહીંયા 0 0 જતા રહે, 2 ભાગ ચલાવો તો 2 × 5 = 10, 15 × 5 = શું થઈ જશે? 75. તો 7500 એનો પગાર હશે. ઓકે, તો 7500 આપણો ફાઇનલ આન્સર આવશે, 7500 એનો પગાર હશે. ચોથા નંબરનો જો, એક્સના 10% બરાબર વાયના 20% છે, તો એક્સ જેમ વાય શોધો. ચલો, તો એ શું કીધું છે? એક્સના 10% ઇઝ ઇક્વલ ટુ શું છે? વાયના 20% છે. તો એક્સ જેમ વાય શોધવાનો છે, તો સિમ્પલ એક્સ ભાગ્યા વાય કરી દો, તો એ શું થઈ જશે? 20/10 થઈ જશે. ક્લિયર? તો 0 0 જતો રહે, તો એક્સ જેમ વાય બરાબર શું આવી જશે? 2/1 આવી જશે. ઓકે, તો સિમ્પલ છે. તો x/y = 2/1. વધે છે આગળ, પાંચમા નંબરનો એક્ઝામ્પલ જુઓ. એક પુસ્તકમાં 50% પાના સફેદ છે, 40% પાના લીલા છે અને બાકી વધેલા 150 પાના એ પીળા રંગના છે, તો લીલા રંગના પાના કેટલા હશે એ તમારે શોધવાનું છે. હવે વાત કરીએ પુસ્તકની, તો પુસ્તકની વાત કરીએ તો પુસ્તક 100% ને આપણે પુસ્તક કહી દઈશું, આખું પુસ્તક 100% હશે. આ 100% છે એ 100%માંથી 50% પાના છે એ કેવા છે? 50% પાના એ સફેદ છે. એના પછી શું કીધું? 40% પાના છે એ 40% પાના કેવા છે? લીલા રંગના છે. અને બાકી વધેલા 150 પાના એ પીળા રંગના છે. મતલબ કે બાકી કેટલા વધ્યા? તો આ 50% છે, આ 40% છે, તો 10% પાના વધ્યા. તો 10% પાના છે એ કેવા રંગના છે? પીળા રંગના હશે. અને એ તમને 150 પાના આપેલા છે, એટલે કે પીળા રંગના પાના 10% છે અને ઇઝ ઇક્વલ ટુ તમને 150 આપેલા છે. તો સિમ્પલ તમારે શું કરવાનું? 150 = 10%. ઓકે, તો 100% = કેટલા? એટલે કે ટોટલ પાના કેટલા હશે એ તમને મળી જાય. તો એ શું કરીશું? 100 × 150/10. મીંડું મીંડું જતું રહે, તો આન્સર આવી જશે 1500. તો ટોટલ પેજ કેટલા હશે? તો ટોટલ પેજ 1500 હશે. તમને શું માંગ્યું છે? લીલા રંગના પાના કેટલા હશે? તો ટોટલ 1500 છે એમાંથી લીલા રંગના પાના કેટલા છે? તો એ આપેલા છે 40% એ લીલા રંગના પાના છે, તો એના 40% કરી દો. ઓકે, તો 0 0 0 0 જતા રહેશે. ઓકે, તો 15 × 4 શું થશે? 60 થશે, તો 600. ઓકે, તો 1500 માંથી 600 પાના છે એ લીલા રંગના હશે. તમને એમ કે સફેદ પાના કેટલા રંગના હશે? ઓકે, તો 1500/2 કરી નાખો, તો 1500/2, કારણ કે 50% છે એ સફેદ પાના છે, તો ટોટલ 1500 છે, 1500/2 કરી નાખો તો એટલા સફેદ પાના હશે. ક્લિયર? ચલો, છઠ્ઠા નંબરનો એક્ઝામ્પલ જુઓ. 40% ના 40% કેટલા થાય? તો 40% એટલે 1/100 લખી જ દેવાનું, એના 40% એટલે કે એના ભાગે પણ 100 લખી દેવાનું, કેટલા થાય એવું તમને પૂછ્યું છે. તો સિમ્પલ 0 0 0 0, ઓકે, સોરી 2 0 છે, તો 2 0 ઉડાડી દો, તો એ શું થઈ જશે? 16/100. તમારો આન્સર આવી જશે 0.16%. ઓકે, તો આન્સર આવશે 0.16% થશે. તો 40% ના 40% 0.16% થાય. ચલો, વધે છે આજનો છેલ્લો એક્ઝામ્પલ. એક સંખ્યાના 52% અને 25% તફાવત 11.10 છે, તો તે સંખ્યાના 75% કેટલા થાય? હવે એક સંખ્યા મને નથી ખબર કઈ સંખ્યા છે, તો એને એક્સ ધારી લઉં છું. તો x ના 55% અને 25% નો તફાવત, એટલે કે -x ના 25%, આ બંનેનો તફાવત એટલે કે બાદબાકી કેટલી આપેલી છે? 11.10 આપેલી છે. તો એ સંખ્યાના તમારે 75% શોધવાના છે. સૌથી પહેલા એ સંખ્યા શોધી લઈએ.
तो अहीं शुं करीशुं, तो अहीं तमे लसा लई शको, तो अहीं शुं थई जशे उपर 55x, आ x छे गुणाकार छे, सरवाळो नथी, तो गुणाकार छे, तो अहीं हुं 55x लखी शकुं भाग्या आ रीतना 100 छे, माइनस अहीं उपर छे 25x भाग्या 100 छे इज इक्वल टू शुं छे 11.10 छे। तो अहीं शुं करूं, आ 100 छे, नीचे 100 होय तो सरखो होय बेज, तो तमारे आ रीतना करवानी जरूर नथी। तो अहीं शुं करीशुं, 55x माइनस 25x इज इक्वल टू आ 100 छे, एने क्यां लई जाऊं, हुं अहीं लई जाऊं, तो अहीं हुं शुं करूं, तो आना भागे 100 करी दऊं अने गुण्या 100 करी दऊं, केम आवुं करूं, तो अहीं पॉइंट छे जो, तो पॉइंट बे आंकड़ा पछी छे, तो भाग्या शुं थाय, 100 लखाय, तो आ पहेला एनुं लखी दीधुं, अने आ वाळा जे 100 हता, ओके, ए हुं क्यां लई गयो, अहीं लई गयो, तो ए में अहीं लख्या, क्लियर। चलो, तो 100 100 जता रहेशे, तो अहीं शुं वध्युं, 55x माइनस 25x, तो 55 माथी 25 बाद करो तो आंसर आवे 30, तो 30x बराबर शुं थई जशे, 1110, तो x बराबर शुं थई जशे, तो x बराबर थई जशे 1110 भाग्या 30। मींडू मींडू जतुं रहे, 111 ने 3 तमे भाग चलावो तो आंसर आवशे 37, तो x बराबर तमारो आवी गयो 37। ओके, હવે તમારો જવાબ x નથી શોધવાનો, તમારે x ના 75% શોધવાના છે, કારણ કે તમને એમ કીધું છે કે એ સંખ્યાના 75% કેટલા થાય, તો x ગુણ્યા 75, સોરી, x એટલે કે 75 ભાગ્યા 100, ઓકે, તો x તમારા કેટલા છે 37, તો 37 ના તમારે 75% શોધવાના છે। ચલો, તો 75% શોધવાના છે, તમને આવું કીધું છે, તો આનું શું કરી દો, ડાયરેક્ટ ગુણાકાર, તો પોઈન્ટમાં જ આન્સર આવવાનો છે, ઓકે, તો આનો ગુણાકાર કરી દો, તો 2775 ભાગ્યા 100, तो आंसर आवी जशे तमारो 27.75, तो 27.75 तमारो फाइनल आंसर थशे, क्लियर। तो आई होप सो, जे टकावारी चेप्टर छे एनो प्रकार नंबर 7, 8, 9, 10 अने 11 बधा ज प्रकार नी अंदर तमने ख्याल आव्यो हशे। हजु पण तमारा माइंड नी अंदर कई पण डाउट रही गयो होय तो तमे नीचे कॉमेंट करो, हुं एनो आंसर जरूर आपीश, ओके। तो आ साथे आपणो आजनो चेप्टर, इवन टकावारी चेप्टर छे, अहीं पूरु थाय छे। हवे आपणे नवा चेप्टर साथे नवा लेक्चर नी अंदर मळीशुं। तो आई होप सो तमने वीडियो गम्यो हशे, वीडियो गम्यो तो वीडियो ने लाइक करी दो, तमारा मित्रों साथे शेयर करी दो, जो तमे आ चेनल पर नवा हो तो चेनल ने सब्सक्राइब करीने बाजूमां रहेलो बेल आइकन दबाई दो, जेथी कोई नवो वीडियो अपलोड करूं तेनी नोटिफिकेशन तमने मळती रहे अने तमारो कोई पण वीडियो मिस ना थाय। तो मळीशुं नेक्स्ट लेक्चरमां, बाय, ऑल ध बेस्ट।